Welcome back once again. I'm yours Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. તો આપણે ઘરે જ ભૂંગળા બટેકા કેવી રીતે બનાવવા, આ મારી સ્ટાઇલ છે. ઘણી બાર બધે અલગ અલગ રીતે બનાવતા હોય છે, આપણે ફ્યુચરમાં એ બી જોઈશું. પણ આપણે બેઝિકલી ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી કેવી રીતે ભૂંગળા બટેકા બને, ઓબ્વિયસલી નો ઓનિયન નો ગાર્લિક, તો આજે એ જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો, જો અહીંયા છે ને સૂકા મરચાં હોય એ મેં ગરમ પાણીમાં સોક કરેલા હતા. કે તમે ઓવરનાઇટ 5-6 કલાક માટે ઠંડા પાણીમાં બી રાખી શકો છો, અથવા ઇન્સ્ટન્ટ કરવું હોય તો ગરમ પાણીમાં અથવા થોડી વાર ગરમ પાણીમાં કૂક બી કરી શકો છો. અને હવે આપણે ડ્રેન કરી લેશું. આમાં મેં 2 મિક્સ મરચાં લીધેલા છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. રેગ્યુલર મરચાં હોય સૂકા એ બહુ તીખા હોય છે, તો સાથે સાથે મેં થોડા જે આપણે કશ્મીરી ચીલી હોય એ બી એડ કરેલી છે. તો હવે આ પાણી બધું ડ્રેન કરી અને આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો આવી રીતના આપણે પાણી પહેલાં ડ્રેન કરી લેશું. અને ખાસ એ બી તમને હું જો કહેવાનું ભૂલી ગયો કે આની અંદરથી જે બીજ બધા હોય, સીડ્સ, એ પહેલાં કાઢી લીધેલા હતા મેક્સિમમ. જો બીજ હશે તો કડવાશ બી આવશે ને એક્સ્ટ્રીમ તીખું થઈ જશે પછી. ઓકે, તો એ વસ્તુનું તમે ધ્યાન રાખજો. અને આ હેન્ડલ કરવામાં બી બહુ ધ્યાન રાખજો, કારણ કે તીખું બહુ હોય છે, તમારા પછી આંખ ને હાથ બહુ બળશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે પેસ્ટ કરી લઈશું. તમે ખાસ અગેઇન હું કહું છું કે તમે પ્લીઝ ધ્યાન રાખજો, બહુ તીખું હોય છે. ફ્રેન્ડ્સ, થોડું હું પાણી બી એડ કરીશ જેથી પેસ્ટ સરખી થાય એકદમ. ઓકે ફ્રેન્ડ્સ, આમાં અડધી ચમચી જેટલું હું આદુ નાખું છું. ઓપ્શનલ છે પણ ખરેખર ટેસ્ટ સરસ આવશે. તો પેસ્ટ કરતી વખતે જો મેં આદુ બી થોડું એડ કરી લીધેલું છે. અને એકવાર પાછું મિક્સ કરી અને પાછી પેસ્ટ કરી લઈશું. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી હવે પેસ્ટ રેડી છે. હવે આપણે એક ફર્ધર પ્રોસેસ કરવાની છે, આને થોડી પેસ્ટને કૂક કરવાની છે ઓઇલ સાથે. તો હવે એ જોઈએ. તો ફ્રેન્ડ્સ, આમાં જો આપણે મેં કઢાઈ લીધેલી છે. હવે એમાં થોડું ઓઇલ આપણે એડ કર્યું છે. ઓઇલની માત્રા રફલી તમે તમારી પર રાખજો, થોડું વધુ રાખજો તો કોટિંગ સરસ આવશે. હું એક વસ્તુ એડ કરું છું, ઓપ્શનલ છે અગેઇન, હું થોડી હિંગ એડ કરું છું પહેલાં, જેથી થોડું ટેસ્ટ સરસ આવે. અને તેલ તમે ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, એકદમ ફાસ્ટ ના રાખતા, થોડું મીડિયમ ફ્લેમ ઉપર રાખજો. અને જે બી આપણી હિંગ કૂક થાય આપણે હવે પેસ્ટમાં આ જો એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, મિક્સર જારમાં જેટલું બધેલું હોય તેમાં થોડું પાણી એડ કરી અને જો આપણે આપણી બાકીની પેસ્ટ બી એડ કરી લીધેલી છે. હવે થોડું મિક્સ કરી હવે ગેસ આપણે મીડિયમ કરી દઈશું. અને આની અંદર જો મરચાં તો આપણે ઓલરેડી છે જ, અને મારું મરચું એક જો મિક્સ ઓલરેડી મેં રાખ્યું છે, જો કશ્મીરી રેડ ચીલી અને રેગ્યુલર રેડ ચીલી, એઝ આઈ સેડ બિફોર. હવે જો તમારી પાસે કશ્મીરી રેડ ચીલી ડ્રાય ના હોય તો તમે જે પાવડર આવે છે, જો આ કશ્મીરી રેડ ચીલીનો આવી રીતના, એ તમે હાફ કરી શકો છો. હાફ કશ્મીરી રેડ ચીલી અને હાફ રેગ્યુલર. ઓકે, તો એવું નથી પેસ્ટ હોય તો બી તમે બનાવી શકો છો. હવે હું આમાં થોડી હળદર એડ કરીશ અને ઓબ્વિયસલી સોલ્ટ ટુ ટેસ્ટ. હવે તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. હું આમાં એકચ્યુઅલી 4 દાણા ખાંડના બી નાખીશ ફ્રેન્ડ્સ. સ્વીટ નથી કરવાનું, પણ એક્સ્ટ્રીમ જે સ્પાઇસીનેસ હોય થોડી તોડવા માટે આપણે લીંબુ બી એડ કરીશું પછી, પણ થોડું આપણે શુગર એડ કરીશું 4 દાણાની અંદર. જો રફલી થોડી શુગર, 4 દાણા જ ખાલી. ઓકે, હવે આપણે ત્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. સો ફ્રેન્ડ્સ, આપ કલર જોઈ શકો છો, ઉપર એકદમ સરસ તેલ આવી ગયું છે જો. એટલે હવે આપણું આ ચટણી આપણી કમ્પ્લીટલી રેડી છે. પ્લીઝ રિમેમ્બર ફ્રેન્ડ્સ કે તમે આ ઘણું તીખું હશે તો થોડું તમે ધ્યાન રાખજો હેન્ડલ કરતી વખતે. ઓકે, અને આ મલ્ટીપલ આનો યુઝ થઈ શકે છે. આ તમે પાઉંભાજીમાં બી યુઝ કરી શકો છો, ફ્રાઈડ રાઈસ બનાવતી બી વખતે યુઝ કરી શકો છો. એટલે આ મલ્ટીપર્પઝ ઓકે છે. તો હવે બસ આપણે આગળની પ્રોસેસ જોઈએ. સો નેક્સ્ટ ફ્રેન્ડ્સ, જો અહીંયા મેં બાફેલા બટેકા લઈ લીધેલા છે. આ એકદમ નાના બટેકા છે. જો મોટા હોય તો તમે 1/2 1/4 બી કરી શકો છો. ઓકે, સામાન્ય જે બાફેલા હોય થોડા હાર્ડ બોઇલ્ડ થોડા રાખો તો આઈડિયલી સારું છે.
હવે બટેકા બાફતી વખતે મેં મીઠું નહોતું નાખ્યું, પણ આપણે જે આપણી ચટણી બનાવી એમાં મેં મીઠું નાખેલું છે, છતાંય હું આમાં થોડું ઉપરથી આવી રીતના થોડું એડ કરી દઉં છું મીઠું. અગેન તમારા ઉપર છે તમે કેટલું મીઠું કેવી રીતે લ્યો છો એ, તો એકવાર આપણે રફલી બસ મીઠામાં આવી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણે જે ચટણી છે એ એમાં એડ કરીશું. હવે એક પ્રશ્ન ફ્રેન્ડ્સ પ્લીઝ તમે મને ના પૂછશો કે કેટલી ચટણી એડ કરવાની. હવે તમારા ટેસ્ટ ઉપર છે, તમે કેટલું તીખું તમે ખાઈ શકો છો એની ઉપર. તો બસ જો ફ્રેન્ડ્સ, હવે ઓલમોસ્ટ આપણે રેડી છે. એક વસ્તુ આમાં ખાસ તમે એડ કરવાની હજી બાકી છે, એ છે લીંબુનો જ્યુસ. અગેન તમારા ટેસ્ટ પ્રમાણે, અને સાથે સાથે કોથમીર. જો અત્યારથી જ કેટલું મસ્ત ટેમ્પટિંગ લાગે છે. અને ફાઇનલી પાછું એકવાર બધું મિક્સ કરી દઈએ આપણે. આ સ્ટેજ ઉપર ફ્રેન્ડ્સ તમે ટેસ્ટ કરી શકો છો, અને પાછું કંઈ મીઠું કે તમારે કોઈ મસાલા બાકી હોય તો તમે એડ કરી શકો છો આમાં. ઓકે, સો ફ્રેન્ડ્સ ખાલી તમે એનો લુક જુઓ કેટલો મસ્ત લાગે છે. એમાં જોતા જ કલર જો કોઈ આપણે આર્ટિફિશિયલ કલર નથી યુઝ કર્યો, બધું નેચરલ છે. તો બસ હવે આપણે ફાઇનલી થોડું ગાર્નિશ કરીશું. જો તમે ઓબ્વિયસલી અનિયન ડુંગળી ખાતા હોય તમે એ ઉપર એડ કરી શકો છો. હું થોડી કોથમીર હજી મને બહુ ભાવે છે એટલે એડ કરું છું. અને ઓલવેઝ લીંબુ તો આપણે હોઈએ જ, તો બસ એક લીંબુનું વેજ હું જો એડ કર્યું. ભૂંગળા આપણા તળાઈ ગયા છે, અને બસ હવે આમાં કાંઈ રાહ જોવાનું નથી. તમે ઇફ યુ વિશ તમે સેવ છે, સિંગદાણા છે, બધું બહાર એવી રીતના મળતું હોય એ તમે એડ કરી શકો છો તમારી રીતે. પણ આ ખૂબ જ ઇઝીલી બની ગઈ. અને બહાર ઘણીવાર રસો બી બનાવે છે, તો આપણે પછી ફ્યુચરમાં બીજી વાર રેસીપી જોઈશું. તો આપણા દેશી સ્ટાઇલ ભૂંગળા બટેકા હવે રેડી છે, એ બી નો ઓનિયન નો ગાર્લિક. બહુ મસ્ત છે ખરેખર. આપણે ટ્રેડિશનલ એક જે કહી શકાય સ્ટ્રીટ ફૂડ આપણું ખરેખર સૌરાષ્ટ્રનું, એ છે ભૂંગળા બટેકા. તો બસ હવે હું મજા માણીશ. તમે બી ઘરે બનાવો, અને ખાસ તીખાશનું તમે ધ્યાન રાખજો. સાદું લાલ મરચું બહુ યુઝ કરશો તો બહુ સ્પાઇસી થઈ જશે, હું કોન્સ્ટન્ટલી રીટ્રેટ કરું છું. અને કોઈ બી તમે વેરિએશન કરી શકો છો. આની અંદર સેવ ઉમેરી શકો છો, સિંગદાણા, એ તમારી બધું ઉપર છે. ખાસ ફ્રેન્ડ્સ ચેનલ આપણે સબસ્ક્રાઇબ ના કરીએ તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. અને રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ એમાં લાઇકનું બટન છે એ દબાવજો. થેન્ક્સ ફોર વોચિંગ. ધીસ ઇઝ યોર હોસ્ટ Darshan signing off. Goodbye.